Welcome, my dear friends. Welcome to today's session. Today we'll see three-phase induction motor. બરાબર છે three-phase induction મોટરના બેઝિક કોન્સેપ્ટ. Myself હર્ષદ ભાખર અને આજના આપણા લર્નિંગ ઓબ્જેક્ટિવ છે explain how three-phase induction motor operates. Three-phase induction motor કઈ રીતે ઓપરેટ થાય છે. Compute synchronous speed of induction motor and slip between induction motor rotor and stator magnetic field. સ્લીપની ડેફિનેશન એનું એક્ઝામ્પલ એ બધું જોઈશું. કમ્પ્યુટ પાવર એટ ધ ક્રોસિસ ઓફ ધ એરગેપ એન્ડ ઓફ એન ઇન્ડક્શન મોટર. બરાબર છે. એની અંદર એરગેપમાં પાવર કેટલો રહે છે એ કન્સિડર કરશું. એક્સપ્લેન હાઉ ધ પેરામીટર્સ ઓફ ઇન્ડક્શન મોટર સર્કિટ મોડેલ રિલેટ્સ ટુ ઇટ્સ પરફોર્મન્સ. સર્કિટ મોડ આપણે જે પ્રીવિયસલી વાત કરી હતી સિંગલ ફેઝ ઇન્ડક્શન મોટરના પેરામીટર ચેન્જ થાય તો ઇન્ડક્શન મોટરના પરફોર્મન્સમાં કઈ રીતે ચેન્જ થશે. આઈડેન્ટિફાઈ ધ મોડેલ ઇક્વેશન. મોડેલના ઇક્વેશન કઈ રીતે ચેન્જ થશે. બરાબર છે. આ આજના આપણા લર્નિંગ ઓબ્જેક્ટિવ છે. તો પોસિબલ હશે તો આ એક લેક્ચર સેશન એક જ લેક્ચરમાં કનેક્ટ થશે, બાકી બે લેક્ચર સેશન કરશું. હવે થ્રી ફેઝ મોટરનો આપણી પાસે આ ડાયાગ્રામ છે. બરાબર છે. તો હવે પેલા સ્ટેટર વાઇન્ડિંગ જોયો. આ પાર્ટ્સને આપણે કહીશું બે પ્રકાર હશે, એક સ્ટેટર અને એક રોટર. તો સ્ટેટરનો પાર્ટ સ્ટેટિંગ હશે, રોટરનો પાર્ટ રોટેટિંગ હશે. તો આ સ્ટેટર વાઇન્ડિંગ છે જે ઓલવેઝ ફિક્સ હશે આર્મેચરમાં. બરાબર છે. શાફ્ટ છે રોટેટિંગ માટે. બરાબર છે. અહીંયા આપણે ટર્મિનલ બોક્સ જોઈ શકીએ છીએ વાઇન્ડિંગના કનેક્શન માટે. કુલિંગ ફેન છે જે મોટરને વેન્ટિલેશન પૂરું પાડવા માટે યુઝ થાય છે. બરાબર છે. આ ઉપરનો ભાગ સ્ટેટર ને નીચેનો ભાગ આ રોટર આવશે. બરાબર છે. એક ભાગને ડી એન્ડ કહેશું અને બીજા વેન્ટિલેશનના એન્ડ માટે એન્ડ કહીશું. બરાબર છે. મોટરના બે પાર્ટ્સ. તો જો આ પાર્ટને કહીશું સ્ટેટર. બરાબર છે. સ્ટેટરનું શું કન્સ્ટ્રક્શન હશે? મેગ્નેટિક સ્ટ્રક્ચર આયરન કોરનું બનેલું હશે અને વાઇન્ડિંગ ધેટ ક્રિએટ્સ મેગ્નેટિક ફિલ્ડ. મેગ્નેટિક ફિલ્ડ બનાવવા માટે જે વાઇન્ડિંગ યુઝ થાય છે કનેક્ટેડ ટુ થ્રી ફેઝ વોલ્ટેજ. બરાબર છે. એ બનાવવા માટે જે વાઇન્ડિંગ યુઝ થાય છે એને કહેવાશે સ્ટેટર. બરાબર છે. બીજું છે રોટર. રોટરનું કામ શું હશે? આયરન કોર અને કંડક્ટર્સ ધેટ રોટેટ એન્ડ ડ્રાઇવ્સ ધ શાફ્ટ ઓફ ધ મોટર. મોટરની શાફ્ટને જે ડ્રાઈવ કરે છે એક માટેના કંડક્ટર્સ. ઇટ કેન બી આઈધર કોપર બાર્સ, સ્ક્વિરલ કેજ ઓર વાઉન્ડ કોઇલ્સ. બરાબર છે. આ યુઝ થશે. બરાબર છે. તો થ્રી ફેઝ ઇન્ડક્શન મોટર. થ્રી ફેઝ ઇન્ડક્શન મોટરમાં આપણે જોઈએ તો વોલ્ટેજ VA, VB અને VC ક્રિએટ્સ વર્ચ્યુઅલ ફ્લક્સ. જે ફ્લક્સ સ્પેસમાં ક્રિએટ કરવામાં આવે છે. ટાઈમ ટુ ક્રિએટ રોટેટિંગ મેગ્નેટિક ફિલ્ડ. રોટેટિંગ મેગ્નેટિક ફિલ્ડમાં કઈ રીતે ક્રિએટ થશે? વિધાઉટ ફિઝિકલ મોશન. તો ફ્લક્સ વેવ્સ રોટેટ્સ એટ સ્પીડ ગિવન બાય, આને આપણે કહીશું સિંક્રોનસ સ્પીડ. સિંક્રોનસ સ્પીડની ડેફિનેશન ઇક્વલ ટુ 120 F by P. NS equal to synchronous speed. F એસી ફ્રીક્વન્સી છે, P નંબર ઓફ પોલ છે. બરાબર છે. આ સિંક્રોનસ સ્પીડની આપણી ડેફિનેશન છે. બરાબર છે. અહીંયા F ફ્રીક્વન્સી હશે, ઇન્ડિયન સ્ટાન્ડર્ડમાં હશે તો ફ્રીક્વન્સી ઇન્ડિયન મશીન હશે તો 50 હર્ટ્ઝ હશે અને P નંબર ઓફ પોલ્સ હશે. બરાબર છે. સિંક્રોનસ સ્પીડનું હવે એક એક્ઝામ્પલ લઈએ તો એક્ઝામ્પલમાં જોઈએ તો 4 પોલ મોટર ઓપરેટિંગ એટ 60 હર્ટ્ઝ સિસ્ટમ. વોટ ઇઝ ધ સ્પીડ એટ વિચ મેગ્નેટિક ફિલ્ડ રોટેટ્સ. મેગ્નેટિક ફિલ્ડ કઈ રીતે રોટેટ થાય છે? હવે આપણે ઇક્વેશન તો યાદ જ છે આપણને. NS ઇક્વલ ટુ 120 F બાય P. P ઇક્વલ ટુ 4 પોલ, F ઇક્વલ ટુ 60 હર્ટ્ઝ. NS બરાબર 120 ઇન્ટુ 60 ડિવાઈડ બાય 4. 1800 RPM જે જવાબ આવે છે એ આપણો જવાબ થશે. બરાબર છે. વેન સપ્લાઇડ ફ્રોમ 60 હર્ટ્ઝ, NS ઇઝ મલ્ટીપલ ઓફ 60. બરાબર છે. 1800 RPM દ્વારા રોટેટિંગ ફિલ્ડ રોટેટ થશે. બરાબર છે. ઇન્ડક્શન મોટરનું ઓપરેશન જોઈએ તો થ્રી ફેઝ વોલ્ટેજ પ્રોડ્યુસીસ રોટેટિંગ મેગ્નેટિક ફિલ્ડ ઇન સ્ટેટર. હવે થ્રી ફેઝ વોલ્ટેજ આપણને મળશે, રોટેટિંગ મેગ્નેટિક ફિલ્ડ પ્રોવાઈડ કરશે. કરંટ ઇઝ ઇન્ડ્યુસ્ડ ઇન રોટર બાય રોટેટિંગ મેગ્નેટિક ફિલ્ડ.
ઇન્ડક્શન મોટર ઓપરેશન. થ્રી ફેઝ ઇન્ડક્શન મોટર કઈ રીતે રોટેટ થશે, એનું ઓપરેશન કઈ રીતે હોય એ આપણે જોઈએ. પેલા થ્રી ફેઝ વોલ્ટેજ હશે રોટેટિંગ મેગ્નેટિક ફિલ્ડ સ્ટેટરમાં પ્રોડ્યુસ કરશે. કરંટ ઇઝ ઇન્ડ્યુસ્ડ ઇન રોટર બાય મૂવિંગ મેગ્નેટિક ફિલ્ડ. જે રોટેટિંગ મેગ્નેટિક ફિલ્ડ છે એ કરંટ ઇન્ડ્યુસ કરશે. બરાબર છે. કરંટ ઇન્ડ્યુસ કર્યા પછી નેક્સ્ટ શું સ્ટેપ હશે તો કે ઇન્ડ્યુસ કરંટ ઇન ધ રોટર પ્રોડ્યુસ મેગ્નેટિક ફિલ્ડ ઇન ધ રોટર. બરાબર છે. રોટરમાં જ્યારે કરંટ પ્રોડ્યુસ થશે ત્યારે એ મેગ્નેટિક ફિલ્ડ રોટરમાં પણ પ્રોડ્યુસ થશે. રોટરમાં રોટર કોની સાથે ઇન્ટરેક્ટ કરશે? રોટર ફિલ્ડ સાથે ઇન્ટરેક્ટ કરશે અને સ્ટેટર ટુ પ્રોડ્યુસ ટોર્ક. આના લીધે જે ટોર્ક ઉત્પન્ન થશે એ રોટર ચેસિસમાં સ્ટેટર ફિલ્ડ દ્વારા થશે. હવે જે આપણે મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે સ્લીપ અને સ્પીડ, સ્લીપ સ્પીડ એની કેરેક્ટરિસ્ટિક્સ. બરાબર છે. તો એ જોઈએ. તો ટુ ઇન્ડ્યુસ current in the rotor, there must be a speed difference between rotor and the rotating magnetic field. This speed difference is called slip speed. બરાબર. આ સ્લીપ સ્પીડ ડિફરન્સ ઇન્ડ્યુસ કરંટ, રોટરમાં કરંટ ઇન્ડ્યુસ કરવા માટે જે સ્પીડ જરૂરી હોય છે એ કોના બે વચ્ચે સ્પીડ ડિફરન્સ હોય? રોટેટિંગ મેગ્નેટિક ફિલ્ડ અને રોટર વચ્ચે સ્પીડનો ડિફરન્સ હોય. એને કહેવાય સ્લીપ સ્પીડ. સ્લીપ સ્પીડની ડેફિનેશન જોઈએ તો સ્લીપ સ્પીડની ડેફિનેશન NSL બરાબર NS માઇનસ NF. બરાબર. NSL ને આપણે સ્લીપ સ્પીડ કહીશું, NS ને સિંક્રોનસ સ્પીડ કહીશું અને NR ને રોટેટિંગ સ્પીડ કહીશું. તો આ હતી સ્લીપ સ્પીડની ડેફિનેશન. હવે આ સ્લીપ સ્પીડની ડેફિનેશનમાં ડિફાઇન સ્લીપ પર યુનિટ વેલ્યુ. બરાબર. હવે જો આપણે સ્લીપની ડેફિનેશન જોઈએ તો NS માઇનસ NF અપોન NS. બરાબર. સ્લીપ ઇન્ક્રીઝિસ એઝ ધ લોડ ઇન્ક્રીઝિસ. જો આ સ્લીપ સ્પીડની ડેફિનેશન છે ડિવાઈડ બાય સિંક્રોનસ સ્પીડ કરશો એટલે આપણને સ્લીપની વેલ્યુ મળશે. બરાબર. સ્લીપ ઇન્ક્રીઝિસ એઝ ધ લોડ ઇન્ક્રીઝિસ. સ્લીપની વેલ્યુ ઇન્ક્રીઝ થશે, લોડની વેલ્યુ ઇન્ક્રીઝ થશે એમ. બરાબર છે. તો સ્લીપ એન્ડ ડેવલપ ટોર્ક. બરાબર છે. તો સ્લીપ સ્ટાર્ટિંગ કન્ડિશનમાં રોટરની સ્પીડ આપણી 0 હશે. એઝ્યુમિંગ NS ઇક્વલ ટુ 800 RPM. 1800 RPM ની મોટર છે તો સ્લીપની ડેફિનેશન પ્રમાણે એની કેલ્ક્યુલેશન કરો. તો સ્લીપની ડેફિનેશન શું છે? રોટેટિંગ મેગ્નેટિક ફિલ્ડ માઇનસ રોટરની એક્ચ્યુઅલ સ્પીડ ડિવાઇડેડ બાય રોટેટિંગ મેગ્નેટિક ફિલ્ડની સ્પીડ. બરાબર. 1800 માઇનસ 0 અપોન 1800. બરાબર છે. ઇક્વલ ટુ 1. બરાબર છે. તો સ્ટાર્ટિંગ કન્ડિશનમાં રોટર લોક હશે ત્યારે સ્લીપની વેલ્યુ કેટલી હશે? 1. હવે એટ ફૂલ લોડ ટોર્ક મોટર ટ્વિન્સ એટ રેટેડ સ્પીડ. હવે રેટેડ સ્પીડ આપણી કેટલી છે? 1750 RPM. ટિપિકલી ફોર 4 પોલ ઇન્ડક્શન મોટર. જે 4 પોલ ઇન્ડક્શન મોટર આવે છે એને રેટેડ સ્પીડ કેટલી હોય તો કે ફૂલ લોડ સ્પીડ કરતા 50 કે 100 RPM ઓછી. તો સ્લીપની ડેફિનેશન જોઈએ તો RMF સ્પીડ માઇનસ રોટરની એક્ચ્યુઅલ સ્પીડ ડિવાઈડ બાય RMF સ્પીડ. તો 1800 આપણી RMF સ્પીડ છે, 1750 ફૂલ લોડ રેટેડ સ્પીડ છે જેમાં 1800. તો 0.028 રેટેડ સ્લીપ વેરીઝ બિટવીન 0.02 ટુ 0.05 ઓફ NS. આપણી સિંક્રોનસ સ્પીડ છે એની રેટેડ સ્પીડ એક બેઝિક ડેફિનેશન આપી છે. કેટલી વેરિએશન થઈ શકે? 2 થી 5% જેટલી સ્લીપ સ્પીડની વેરિએશન થઈ શકે. માનો કે આપણી 1800 RPM હોય તો 1750 ના 1800 ના 2 થી 5% એ રેટેડ સ્પીડ વેરી થઈ શકે. તો આ હતું ફૂલ લોડ સ્પીડ. સ્લીપ એટ નો લોડ. રોટર સ્પિન્સ નિયરલી એઝ NS. બરાબર. રોટર ફૂલ નો લોડ સ્પીડ હોય, મોટરને સ્ટાર્ટ કરીએ, મોટરના ઉપર કંઈ પણ લોડ નથી તો રોટરની વેલ્યુ કેટલી હશે? સ્પીડની વેલ્યુ નિયરલી ઇક્વલ ટુ સિંક્રોનસ સ્પીડ. કેમ કે કંઈ પણ લોડ પડેલો નથી. તો NS માઇનસ NR અપોન NS. તો 1800 માઇનસ 170